Hello students, how are you all? I hope you are all fit and fine. Today we will learn unit 6. આજે આપણે શીખવાના છીએ ધોરણ 10 નો યુનિટ 6 અને એનો પાર્ટ 2 આપણે જોવાના છીએ. યુનિટ 6 નું નામ છે આઈ લવ યુ ટીચર. આઈ લવ યુ ટીચર જે યુનિટ 6 છે એનો જો તમે પાર્ટ 1 ન જોયો હોય મિત્રો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે અને ઉપર આઈ બટન પર ક્લિક કરીને પણ તમે એ જોઈ શકશો. બરાબર, પાર્ટ 1 ની અંદર આપણે જોયું હતું કે હેલનના જે ટીચર હતા મિસ સુલિવાન, તેણે હેલનને આંગળીના સ્પર્શથી હથેળીમાં શબ્દો શીખવ્યા, એક હાથમાં વસ્તુ આપતા અને બીજા હાથમાં એ વસ્તુનું નામ લખતા. ત્યારબાદ ટીચરે હેલનને બોલતા શીખવ્યું. હેલન પોતાનો હાથ ટીચરના હોઠ ઉપર અને ગળા ઉપર રાખતા અને એ રીતે ટીચર જે પ્રમાણે શબ્દો બોલતા એનું અનુકરણ કરીને હેલન શબ્દો બોલતા શીખી, વાક્યો બોલતા શીખી, એને બોલતા આવડી ગયું, એનો અવાજ ખુલી ગયો. બરાબર, તો આ પ્રમાણે પહેલા પાર્ટની અંદર આપણે જોયું હતું કે શિક્ષિકાએ મિસ સુલિવાને હેલનને કેવી રીતે મદદ કરી. ત્યારબાદ આ પાર્ટ 2 ની અંદર હવે આપણે પાઠનો બાકીનો જે ભાગ છે એ જોઈશું, તેના અઘરા શબ્દો તેમજ પાઠમાં આવતા આઈએમપી ક્વેશ્ચન આન્સર્સ જે બોર્ડ એક્ઝામ માટે ખૂબ જ મહત્ત્વના છે એના વિશે ચર્ચા કરીશું. ઓકે, તો ચાલો ત્યારે શરૂ કરીએ બાકીનો પાઠ. ફર્સ્ટ પેરેગ્રાફ છે ત્યાર પછીનો. ફાઇનલી માય ટીચર બિગેન ટીચિંગ મી. ફાઇનલી એટલે આખરે અથવા તો છેવટે. માય ટીચર બિગેન ટીચિંગ મી, મારી શિક્ષિકાએ બિગેન ટીચિંગ, ભણાવવાનું શરૂ કર્યું, શીખવવાનું શરૂ કર્યું. મી એટલે મને, ટુ રીડ એટલે વાંચતા. છેવટે મારી શિક્ષિકાએ મને વાંચતા શીખવવાનું શરૂ કર્યું. આઈ ફર્સ્ટ રીડ, સૌથી પહેલાં મેં વાંચ્યા. રેઇઝડ લેટર્સ, રેઇઝડનો મતલબ થાય છે ઉપસાવેલા, ઉપસેલા અક્ષરો. સૌથી પહેલાં મેં ઉપસેલા અક્ષરો વાંચ્યા. એન્ડ લેટર ઓન એટલે ત્યારબાદ, થોડા સમય બાદ. રીડ વિથ બ્રેલ, બ્રેલ શું છે? બ્રેલ લિપિ છે. બરાબર, તો થોડા સમય બાદ બ્રેલ લિપિમાં વાંચતા પણ હેલન શીખી ગઈ. આઈ લર્ન ટુ રાઇટ, હું લખતા શીખી. વિથ બોથ ઓર્ડિનરી એઝ વેલ એઝ બ્રેલ ટાઈપરાઇટર, એટલે કે હું લખતા પણ શીખી બંને ટાઈપરાઇટર પર, જે સામાન્ય અથવા તો સાદું ટાઈપરાઇટર આવે છે એના ઉપર પણ હું લખતા શીખી. એઝ વેલ એઝનો મતલબ થાય છે તેમજ જે બ્રેલ ટાઈપરાઇટર આવે છે તેના ઉપર પણ હું લખતા શીખી ગઈ. બંને પ્રકારના ટાઈપરાઇટર પર એને લખતા આવડી ગયું. આઈ વોઝ વેલ ઓન માય પથ એટલે કે હું મારા માર્ગ ઉપર પ્રગતિ કરી રહી હતી, હું મારા માર્ગ ઉપર આગળ વધી રહી હતી. ટુ બિકમિંગ અ વેલ એજ્યુકેટેડ પર્સન, એક સુશિક્ષિત વ્યક્તિ બનવાનો જે મારો રસ્તો હતો, મારો માર્ગ હતો, મારી મંઝિલ જે હતી કે મારે ક્યાં પહોંચવું છે, તો એ સુશિક્ષિત વ્યક્તિ બનવું હતું અને એ રસ્તા ઉપર હું સારી રીતે પ્રગતિ કરી રહી હતી, આગળ વધી રહી હતી. આઈ વોઝ પ્રોવાઇડેડ, મને પૂરું પાડવામાં આવતું હતું. ઓલ ધ પોસિબલ ઓપોર્ચ્યુનિટીઝ, મને બધી જ શક્ય તકો પૂરી પાડવામાં આવતી હતી. ટુ ડેવલપ માય એબિલિટીઝ, મારી ક્ષમતાઓને વિકસાવવા માટે મને જે પણ તકોની જરૂર હોય એ બધી જ શક્ય એવી તકો મને પૂરી પાડવામાં આવતી હતી, એવું હેલન કહે છે. એન્ડ આઈ મેડ ધ મેક્સિમમ યુઝ ઓફ ધેમ, હેલન કહે છે આઈ મેડ ધ મેક્સિમમ યુઝ ઓફ ધેમ, એટલે મેં એ તકોનો મહત્તમ ઉપયોગ કર્યો. આઈ મેડ ધ મેક્સિમમ યુઝ ઓફ ધેમ, મને મળેલી તકોનો મેં મહત્તમ ઉપયોગ કર્યો. અને દરેક વિદ્યાર્થીએ પણ એ જ કરવું જોઈએ કે તમને જે પણ તકો મળે છે વિદ્યાર્થીઓ, એનો પૂરેપૂરો ઉપયોગ કરો અને પછી જુઓ તમારું જીવન કેવું ખીલી ઉઠે છે. બરાબર, આઈ ડેવલપ્ડ ગ્રેટ કોન્ફિડન્સ, હેલન કહે છે આઈ ડેવલપ્ડ, ડેવલપ એટલે વધવું, વિકસવું. ગ્રેટ કોન્ફિડન્સ એટલે ખૂબ જ આત્મવિશ્વાસ, મારો આત્મવિશ્વાસ ખૂબ જ વધી ગયો, ખૂબ જ વિકસી ગયો. એન્ડ આઈ ઇવન વિઝિટેડ ધ પ્રેસિડેન્ટ, અને મેં પ્રેસિડેન્ટની મુલાકાત લીધી, રાષ્ટ્રપ્રમુખની મુલાકાત લીધી. ક્લીવલેન્ડ એટ ધ વ્હાઇટ હાઉસ, વ્હાઇટ હાઉસમાં ક્લીવલેન્ડ જે એ વખતના પ્રેસિડેન્ટ હતા અમેરિકાના, તેમની પણ હેલને મુલાકાત લીધી હતી. ઓકે, તો આ પેરેગ્રાફ પરથી આપણો ક્વેશ્ચન નંબર 21 છે. વાય ડઝ હેલન સે દેટ, શા માટે હેલન કહે છે કે શી વોઝ ઓન ધ પથ ટુ બિકમિંગ અ વેલ એજ્યુકેટેડ પર્સન. હેલન શા માટે કહે છે?
કે તે એક સુશિક્ષિત વ્યક્તિ બનવાના માર્ગ ઉપર આગળ વધી રહી હતી. તો એનો જવાબ લખીશું આપણે. હેલનથી શરૂઆત કરીશું. ડઝ આપ્યું છે મિત્રો, એટલે સેનું આપણે સેસ કરવું પડશે, રાઈટ? તો હેલન સેઝ ધેટ, હેલન કહે છે કે શી વોઝ ઓન ધ પથ ટુ બિકમિંગ અ વેલ એજ્યુકેટેડ પર્સન, તે એક સુશિક્ષિત વ્યક્તિ બનવાના માર્ગ ઉપર આગળ વધી રહી હતી. તો આ તો આપણને સવાલની અંદર આપેલું જ છે આટલું, એટલે તમારે આ બેઠું લખવાનું છે સવાલમાંથી. હવે કારણ લખવાનું છે કે શા માટે. તો બિકોઝ, કારણ કે, શી મેડ મેક્સિમમ યુઝ, તેણે કર્યો મહત્તમ ઉપયોગ. ફર્સ્ટ પેરેગ્રાફમાં લાસ્ટ લાઇનમાં આપેલું છે કે આઈ મેડ ધ મેક્સિમમ યુઝ, એનું આપણે કરીશું શી મેડ મેક્સિમમ યુઝ, તેણે મહત્તમ ઉપયોગ કર્યો. ઓફ ઓલ ધ ઓપોર્ચ્યુનિટીઝ, બધી જ તકોનો તેણે મહત્તમ ઉપયોગ કર્યો. ગીવન ટુ હર, જે તેને આપવામાં આવી હતી. ટુ ડેવલપ હર એબિલિટીઝ, એની ક્ષમતાઓને વિકસાવવા માટે એને જે પણ તકો આપવામાં આવી હતી હેલને તેનો મહત્તમ ઉપયોગ કર્યો. અને એટલા માટે હેલન કહે છે કે હવે તે એક સુશિક્ષિત વ્યક્તિ બનવાના માર્ગ ઉપર આગળ વધી રહી હતી, બરાબર? ત્યારબાદ સેકન્ડ ક્વેશ્ચન 22, વોટ શોઝ દેટ હેલન વોઝ અ કોન્ફિડન્ટ પર્સન. વોટ શોઝ, કઈ વાત છે જે બતાવે છે દેટ હેલન વોઝ અ કોન્ફિડન્ટ પર્સન, કે હેલન એક આત્મવિશ્વાસુ વ્યક્તિ હતી. તો હેલન પ્રેસિડેન્ટ ક્લીવલેન્ડને મળી હતી વ્હાઇટ હાઉસ પર, એ બતાવે છે કે તે એક આત્મવિશ્વાસુ વ્યક્તિ હતી, એક કોન્ફિડન્ટ પર્સન હતી. ઓકે, તો એનો આન્સર લખીશું આપણે. હેલન વોઝ અ કોન્ફિડન્ટ પર્સન, આ પણ આપણને સવાલની અંદર આપેલું છે મિત્રો. તો હેલન વોઝ અ કોન્ફિડન્ટ પર્સન, હેલન એક આત્મવિશ્વાસુ વ્યક્તિ હતી. બિકોઝ, કારણ કે, શી વિઝિટેડ, લાસ્ટ લાઇનમાં આપેલો છે આપણો જવાબ, આઈ ઇવન વિઝિટેડ, એનું આપણે કરીશું શી વિઝિટેડ, તેણીએ મુલાકાત લીધી ધ વ્હાઇટ હાઉસ ટુ મીટ ધ પ્રેસિડેન્ટ ક્લીવલેન્ડ, તેને પ્રેસિડેન્ટ ક્લીવલેન્ડને મળવા માટે વ્હાઇટ હાઉસની મુલાકાત લીધી હતી, બરાબર? તો આ વસ્તુ બતાવે છે કે તે એક આત્મવિશ્વાસુ વ્યક્તિ હતી. ઓકે, ચાલો આગળ વધીએ. ત્યારબાદ નેક્સ્ટ પેરેગ્રાફ, ઇન 1890, 1890માં, એટ ધ એજ ઓફ અબાઉટ 10, લગભગ 10 વર્ષની ઉંમરે, અબાઉટ એટલે આશરે અથવા તો લગભગ, એટ ધ એજ ઓફ અબાઉટ 10, 10 વર્ષની ઉંમરે, આઈ મૂવડ ટુ ધ પર્કિન્સ ઇન્સ્ટિટ્યૂશન, મેં પર્કિન્સ ઇન્સ્ટિટ્યૂશનમાં પ્રવેશ લીધો, એટલે કે હું પર્કિન્સ ઇન્સ્ટિટ્યૂશનમાં ભણવા માટે ગઈ. હિયર માય ટીચર, અહીં મારા શિક્ષિકા એન સુલિવાન કન્ટિન્યુ ટુ ટીચ મી, અહીં મારા શિક્ષિકા એન સુલિવાને મને ભણાવવાનું ચાલુ રાખ્યું. આઈ કુડ મેક ફ્રેન્ડ્સ વિથ અધર બ્લાઇન્ડ ચિલ્ડ્રન હિયર, આઈ કુડ મેક ફ્રેન્ડ્સ એટલે કે હું અહીં બીજા અંધ બાળકો સાથે મિત્રતા કરી શકી. આઈ કુડ મેક ફ્રેન્ડ્સ, હું મિત્રો બનાવી શકી વિથ અધર બ્લાઇન્ડ ચિલ્ડ્રન હિયર, બીજા પણ આંધળા બાળકો હતા અહીંયા, અંધ બાળકો, તેની સાથે હેલન મિત્રતા કરી શકી. માય લોનલીનેસ બિગેન ટુ ડિસઅપિયર, મારી એકલતા દૂર થવાની શરૂ થઈ ગઈ. જે અત્યાર સુધી હેલનનું જીવન એકલતા ભર્યું હતું, એમાં હવે નવા મિત્રો જોડાયા, એટલે હેલન કહે છે માય લોનલીનેસ બિગેન ટુ ડિસઅપિયર, મારી એકલતા દૂર થવા લાગી. એન્ડ માય પ્રોગ્રેસ ઓફ લર્નિંગ, અને મારા અભ્યાસની પ્રગતિ, મારા શિક્ષણની પ્રગતિ ઇમ્પ્રૂવડ, એમાં સુધારો થયો. ક્વાઇટ વેલ એટલે કે ઘણી સારી રીતે મારા અભ્યાસની પ્રગતિમાં સુધારો થયો. આઈ લર્ન્ડ લેટિન, જર્મન એન્ડ એરિથમેટિક, હેલન કહે છે હું લેટિન ભાષા શીખી, જર્મન શીખી અને ગણિત, અથવા તો કહી શકો તમે અંકગણિત પણ શીખી. ઓકે, તો પેરેગ્રાફ પરથી આપણો ક્વેશ્ચન નંબર 23 છે, વેન ડીડ હેલન મૂવ ટુ ઇન 1890, 1890માં હેલન ક્યાં ગઈ, હાઉ ઓલ્ડ વોઝ શી, અને તે કેટલી ઉંમરની હતી, તે સમયે તે કેટલી ઉંમરની હતી. તો આપણે લખીશું એનો આન્સર કે 1890માં હેલન ક્યાં ગઈ, પર્કિન્સ ઇન્સ્ટિટ્યૂશનમાં ગઈ છે, રાઈટ? તો ડીડ આપ્યું છે એટલા માટે આપણે લખીશું મૂવનું આપણે મૂવડ કરવું પડશે, બરાબર? તો ઇન 1890, 1890માં, એટ ધ એજ ઓફ 10, આ એટ ધ એજ ઓફ 10 લખો એટલે પાછળનો જે સવાલ છે એનો જવાબ આવી ગયો કે તે કેટલી ઉંમરની હતી, રાઈટ? ઇન 1890, 1890માં, એટ ધ એજ ઓફ 10, 10 વર્ષની ઉંમરે હેલન મૂવડ ટુ ધ પર્કિન્સ ઇન્સ્ટિટ્યૂશન, હેલન
પરકિન્સ ઇન્સ્ટિટ્યૂશનમાં ગઈ હતી આગળ અભ્યાસ માટે. ઓકે, ત્યારબાદ 24 નંબર, વાય ડીડ હેલન્સ લોનલીનેસ ડિસઅપિયર, હેલનની એકલતા શા માટે દૂર થઈ ગઈ? અત્યાર સુધી જે હેલન એકલતા અનુભવતી હતી તે શા માટે દૂર થઈ ગઈ? તો એનો આન્સર લખીશું આપણે, હેલન્સ લોનલીનેસ ડિસઅપિયર્ડ. ફરી એકવાર અહીંયા ડીડ આપ્યું છે મિત્રો, એટલા માટે આપણે ડિસઅપિયરનું ભૂતકાળ કરવું પડશે, ડિસઅપિયર્ડ. ઓકે, હેલન્સ લોનલીનેસ ડિસઅપિયર્ડ, હેલનની એકલતા દૂર થઈ ગઈ, અદૃશ્ય થઈ ગઈ, ગાયબ થઈ ગઈ. બિકોઝ શી કુડ મેક ફ્રેન્ડ્સ, કારણ કે તે મિત્રો બનાવી શકી. વિથ ધ અધર બ્લાઇન્ડ ચિલ્ડ્રન, બીજા અંધ બાળકો સાથે એ મિત્રતા કરી શકી. ઇન ધ પરકિન્સ ઇન્સ્ટિટ્યૂશન, પરકિન્સ ઇન્સ્ટિટ્યૂશનમાં તે નવા બીજા અંધ વિદ્યાર્થીઓને, અંધ બાળકોને મિત્ર બનાવી શકી, એટલા માટે એની એકલતા ત્યાં દૂર થઈ ગઈ હતી. રાઈટ, આગળ વધીએ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 25, વોટ ડીડ હેલન લર્ન એટ ધ પરકિન્સ ઇન્સ્ટિટ્યૂશન, હેલન પરકિન્સ ઇન્સ્ટિટ્યૂશનમાં શું શીખી, કઈ વસ્તુ એને શીખવા મળી? તો લાસ્ટ લાઇનમાં મિત્રો તમે જવાબ જોઈ શકો છો કે એ પરકિન્સ ઇન્સ્ટિટ્યૂશનમાં શું શીખી હતી. મળી ગયો જવાબ, લેટિન, જર્મન એન્ડ એરિથમેટિક એ શીખી હતી. ઓકે, તો આન્સર લખીશું આપણે, હેલન લર્ન્ડ, ડીડ આપ્યું છે એટલે લર્નનું ભૂતકાળ કરવું પડશે. જો ભૂતકાળ નહીં કર્યું મિત્રો તો તમને જવાબના પૂરા માર્ક્સ નહીં મળે. એટલે ખાસ ધ્યાન રાખવું કે સવાલ કયા ટેન્સમાં પૂછેલો છે, કયા કાળમાં પૂછેલો છે, એ જ પ્રમાણે જવાબ લખવાનો થાય છે. હેલન લર્ન્ડ લેટિન, જર્મન એન્ડ એરિથમેટિક. હેલન લેટિન, જર્મન અને ગણિત શીખી એટ ધ પરકિન્સ ઇન્સ્ટિટ્યૂશન, પરકિન્સ ઇન્સ્ટિટ્યૂશન પર. રાઈટ, ચાલો આગળ વધીશું. ત્યારબાદ નેક્સ્ટ પેરેગ્રાફ, ઇન 1896 એટલે કે 1896ના વર્ષમાં, આઈ મૂવડ ઓન ટુ ધ કેમ્બ્રિજ સ્કૂલ ફોર યંગ લેડીઝ ઇન મેસેચ્યુસેટ્સ. એટલે કે મેસેચ્યુસેટ્સની જે કેમ્બ્રિજ સ્કૂલ ફોર યંગ લેડીઝ હતી, યુવાન છોકરીઓ માટેની જે કેમ્બ્રિજ સ્કૂલ હતી, એમાં મારે જવાનું થયું, જે આવેલી હતી મેસેચ્યુસેટ્સમાં. ધીસ વોઝ રિયલી અ ગ્રેટ અચિવમેન્ટ, આ ખરેખર એક મહાન સિદ્ધિ કહી શકાય, ફોર અ લેડી લાઇક મી, એક મારા જેવી છોકરી માટે, હુ વોઝ બ્લાઇન્ડ, જે અંધ હતી, ડેફ એટલે બહેરી હતી, એન્ડ કુડ બેરલી પ્રોડ્યુસ સાઉન્ડ્સ, અને જે ભાગ્યે જ અવાજ ઉત્પન્ન કરી શકતી હતી, ફોર કોમ્યુનિકેશન, વાતચીત કરવા માટે જેનો માંડ અવાજ નીકળતો હતો, ભાગ્યે જ જેનો અવાજ નીકળી શકતો હતો, એવી આંધળી બહેરી છોકરી માટે આ એક મહાન સિદ્ધિ કહી શકાય કે એ કેમ્બ્રિજ સ્કૂલમાં ભણવા માટે ગઈ છે. આઈ બિગેન રાઇટિંગ પોએમ્સ એન્ડ સ્ટોરીઝ, હેલન કહે છે કે અહીંયા મેં કાવ્યો, કવિતાઓ અને સ્ટોરીઝ એટલે કે વાર્તાઓ લખવાનું શરૂ કર્યું. હેલને કેમ્બ્રિજ સ્કૂલમાં કાવ્યો અને વાર્તાઓ લખવાનું શરૂ કર્યું. ઓકે, તો પેરેગ્રાફ પરથી ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 26, વાય વોઝ મૂવિંગ ટુ ધ કેમ્બ્રિજ સ્કૂલ, કેમ્બ્રિજ સ્કૂલમાં જવું એ શા માટે વોઝ અ ગ્રેટ અચિવમેન્ટ ફોર હેલન, હેલન માટે એક મોટી સિદ્ધિ હતી, એ કઈ રીતે કહી શકાય, શા માટે, શા માટે કેમ્બ્રિજ સ્કૂલમાં જવું હેલન માટે એક મોટી સિદ્ધિ હતી? તો આપણે આન્સર લખીશું એનો, મૂવિંગ ટુ ધ કેમ્બ્રિજ સ્કૂલ એ કર્તા તરીકે આગળ જશે અને વોઝને આપણે સહાયકારક ક્રિયાપદ તરીકે પાછળ મૂકીશું, બરાબર. મૂવિંગ ટુ ધ કેમ્બ્રિજ સ્કૂલ, કેમ્બ્રિજ સ્કૂલમાં જવું વોઝ અ ગ્રેટ અચિવમેન્ટ, એક મહાન સિદ્ધિ હતી ફોર હેલન, હેલન માટે. બિકોઝ શી વોઝ બ્લાઇન્ડ, કારણ કે તે અંધ હતી, ડેફ એટલે કે બહેરી હતી, એન્ડ કુડ હાર્ડલી કોમ્યુનિકેટ, અને એ ભાગ્યે જ વાતચીત કરી શકતી હતી, એટલા માટે કહી શકાય કે કેમ્બ્રિજ સ્કૂલમાં જવું એ હેલન માટે એક મોટી સિદ્ધિ હતી, બરાબર. ત્યારબાદ આગળ વધીએ, ક્વેશ્ચન નંબર 27, વોટ ડીડ હેલન બિગિન રાઇટિંગ, હેલને શું લખવાનું શરૂ કર્યું? જ્યાં હેલન ગઈ છે કેમ્બ્રિજ સ્કૂલમાં, ત્યાં હેલને શું લખવાનું શરૂ કર્યું? તો લાસ્ટ લાઇનમાં એનો આન્સર મળશે મિત્રો તમને પેરેગ્રાફમાં, કે તેણે પોએમ્સ અને સ્ટોરીઝ લખવાનું શરૂ કર્યું. પરંતુ અહીં ડીડ આપ્યું છે સવાલમાં, એટલા માટે આપણે બિગિન ક્રિયાપદનું ભૂતકાળ બિગેન કરવું પડશે. ઓકે, તો આન્સર બનશે, હેલન બિગેન રાઇટિંગ, હેલને લખવાનું શરૂ કર્યું પોએમ્સ એન્ડ સ્ટોરીઝ એટલે કે કાવ્યો અને વાર્તાઓ, બરાબર. ત્યારબાદ આગળ વધીએ, નેક્સ્ટ પેરેગ્રાફ, શોર્ટલી બિફોર માય એક્ઝામિનેશન, શોર્ટલી બિફોર માય એક્ઝામિનેશન એટલે મારી પરીક્ષા જે શરૂ થવાની હતી એના થોડાક સમય પહેલાં જ, એના થોડાક દિવસો પહેલાં જ,
आई लॉस्ट माय फादर, मैं मारा पिता ने गुमाव्या एटले के पिता नु मृत्यु थयुं। ऑल धो इमोशनली डिस्टर्ब्ड एटले के हूँ एकदम भावनात्मक रीते लागणीशीलपूर्वक अस्वस्थ हती, डिस्टर्ब्ड हती, आई डीड माय बेस्ट इन द एक्जामिनेशन, छता पण मैं मारी परीक्षा माटे खूब ज सारू काम कर्यु, एटले के मैं सारामां सारी रीते परीक्षा आपी। आई डीड माय बेस्ट इन द एक्जामिनेशन, मैं परीक्षा खूब सारी रीते आपी। माय टीचर कूड नॉट अकम्पनी मी, मारा जे शिक्षिका हता एन सुलिवान कूड नॉट अकम्पनी मी, ए मारी साथे न आवी शक्या टू द एक्जामिनेशन हॉल, परीक्षा खंड में ए मारी साथे नहोता आवी शकता, एमने अलाउड नहोतुं, एमने परवानगी नहोती। देर अ टीचर स्पेल्ड आउट, पण त्यां एक बीजा शिक्षिका हता जे स्पेल आउट एटले लखता हता द क्वेश्चन इन माय हेन्ड, जे मारी हथेळी में के मारा हाथ में प्रश्नों लखता हता। एंड आई टाइप आउट द आंसर, अने हूँ एना जवाबों टाइप करती हती। बराबर, एना जे शिक्षिका हता एन सुलिवान एनी साथे न जई शक्या परीक्षा खंड में, परंतु त्या एने एक बीजा शिक्षिका आपवामां आव्या हता कि जे एनी हथेळी में प्रश्नों लखता हता अने एना जवाब हेलन पछी टाइपराइटर में टाइप करती हती। वेन द रिजल्ट वॉज डिक्लेर्ड, ज्यारे परिणाम जाहिर थयुं, आजे परीक्षा आपी हेलने अने एनुं परिणाम ज्यारे जाहिर थयुं, आई वॉज सो फूल ऑफ जॉय, हूँ एटली बधी खुश हती टू हियर धेट, ए सांभळीने के आई हेड पास्ड ऑल द सब्जेक्ट्स, हूँ बधा ज विषयोमां पास थई गई हती, बधा विषयोमां ए पास थई गई हती, अने ए सांभळीने हेलन बहु ज खुश थई। एनुं परिणाम आवी गयुं कि आ छोकरी बधा ज विषयोमां पास थई गई हती। ओके, तो पेरेग्राफ परथी क्वेश्चन नंबर 28, Why was Helen disturbed before the exam? परीक्षा पहला हेलन शा माटे अस्वस्थ हती, शा माटे डिस्टर्ब्ड हती? तो एनु कारण हतुं के एना पितानुं मृत्यु थयुं हतुं। ओके, तो अहीं आपणे हेलन ने करता तरीके आगळ लखीशुं, वॉज ने पाछळ लई जईशुं, ने आंसर बनशे हेलन वॉज डिस्टर्ब्ड, हेलन डिस्टर्ब हती, अस्वस्थ हती बिफोर द एक्जाम, एक्जामनी पहला। बिकॉज शी लॉस्ट हर फाधर, कारण के तेने तेना पिता गुमावी दीधा हता, एना पितानु मृत्यु थयुं हतुं जस्ट बिफोर द एक्जाम, एक्जामनी पहला ज, थोड़ाक समय पहला ज एना पितानु मृत्यु थयुं हतुं, ए कारण हतुं हेलननी अस्वस्थतानुं। त्यारबाद नेक्स्ट क्वेश्चन, क्वेश्चन नंबर 29, हाउ डीड हेलन अपीयर फॉर हर एक्जाम, तो हेलने तेनी परीक्षा केवी रीते आपी, ए परीक्षामां हाजर केवी रीते थई? तो आंसर लखीशुं, अ टीचर स्पेल्ड आउट द क्वेश्चन्स, एक शिक्षिका हता, चौथी लाइन में एनो आंसर छे मित्रों, अ टीचर स्पेल्ड आउट द क्वेश्चन इन हर हेन्ड, इन माय हेन्ड ना बदले इन हर हेन्ड लखो। बराबर, तेना हथेळी में के तेना हाथ में एक शिक्षिका प्रश्नों लखता हता। एंड हेलन टाइप्ड आउट द आंसर्स, अने हेलन शू करती हती? हेलन जवाबों ने टाइप करती हती, आ प्रमाणे तेने परीक्षा आपी हती। बराबर, त्यारबाद नेक्स्ट पेरेग्राफ, आई रिमेम्बर माय फर्स्ट डे, मने याद छे मारो प्रथम दिवस, एट द रेडक्लिफ कॉलेज इन 1900, 1900 रेडक्लिफ कॉलेज नो पहलो दिवस, हेलन कहे छे के मने आजे पण याद छे। आई न्यू देर वर चैलेंजिस, मने खबर छे, मने हूँ जाणती हती, मने खबर हती के देर वर चैलेंजिस, पड़कारो हता, इन माय वे, मारा रस्तामां, मारा मार्गमां पड़कारो हता, मुश्केलीओ हती, बट आई वॉज ईगर, पण हूँ आतुर हती, हूँ उत्सुक हती टू ओवरकम धेम, ओवरकम एटले कोईना उपर विजय प्राप्त करवो, कोईना उपर जीत मेळवी, तो ए जे तकलीफो के जे पड़कारो हता एना उपर विजय प्राप्त करवा माटे हेलन उत्सुक हती, आतुर हती। द प्रोफेसर्स लुकड फार अवे, जे प्रोफेसरो हता, अध्यापको हता, जे एने भणावता हता, प्रोफेसर्स लुकड, अध्यापको लागता हता फार अवे, खूब ज दूर, एज इफ, जाने के, एज इफ नो मतलब थाय छे जाने के, दे वर स्पीकिंग थ्रू अ टेलिफोन, जाने के तेओ टेलिफोन माथी बोलता होय, टेलिफोन द्वारा एमनो अवाज आवतो होय दूर दूर थी, एवुं लागतुं हतुं। द लेक्चर्स वर स्पेल्ड, लेक्चर्स लखाता हता, इन टू माय पाम्स, मारी हथेळीओमां लेक्चर्स लखाता हता, एज रेपिडली एज पॉसिबल, एटले शक्य होय एटला झड़पथी एनी हथेळीमां लेक्चर्स एटले जे व्याख्यानो आपवामां आवता हता प्रोफेसर द्वारा, अध्यापको द्वारा, ए खूब ज झड़पथी, बनी शके एटली झड़पथी एनी हथेळीमां लखवामां आवता हता। आई वुड नोट डाउन, अने हूँ नोंध करी लेती हती,
आई वुड नोट डाउन एटले के हूँ नोंध करी लेती हती। शेनी नोंध करी लेती हती? वॉट एवर आई रिमेम्बर्ड, जे पण मने याद रहेतू। वेन आई वेंट बेक होम, ज्यारे हूँ पाछी जती त्यारे मने जे पण याद रहेतू ए हूँ नोंधी लेती हती। ओके, तो पेरेग्राफ परथी आपणो नेक्स्ट क्वेश्चन छे, क्वेश्चन नंबर 30। वॉट शोज दैट हेलन वॉज डिटरमाइंड टू स्टडी एट द कॉलेज, कई बात बतावे छे के हेलन कॉलेज में अभ्यास करवा माटे के भणवा माटे दृढ़ निश्चयी हती, एने निर्णय करी लीधो हतो के बस एने हवे कॉलेज में अभ्यास करवो छे, एवी कई वस्तु छे जे आपणने बतावे छे आ पेरेग्राफ माथी। तो आंसर लखीशुं, हेलन न्यू, हेलन जाणती हती। फर्स्ट लाइन तमे जोई शको छो एमां आप्यो छे आंसर आई न्यू, एनुं आपणे करवानुं छे हेलन न्यू, हेलन जाणती हती। देट देर वर डिफिकल्टीज़, के तकलीफो हती, मुसीबतो हती, इन हर वे, एना रस्तामां। तमे डिफिकल्टीज़ना बदले जे बेठू आप्यो छे जवाब चैलेंजीस, એ પણ લખી શકો તો પણ તમારો જવાબ સાચો જ થશે। તો હેલન ન્યૂ, હેલન જાણતી હતી, દેટ દેર વર ડિફિકલ્ટીઝ ઇન હર વે, કે એના રસ્તામાં, એના માર્ગમાં તકલીફો હતી, પડકારો હતા। બટ શી વોઝ ઈગર, પરંતુ તે આતુર હતી, ઉત્સુક હતી, ટુ ઓવરકમ ધેમ, એ તકલીફો પર વિજય મેળવવા માટે। ઓકે, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 31, હાઉ ડીડ હેલન સ્ટડી એટ ધ રેડક્લિફ કોલેજ, હેલન કેવી રીતે રેડક્લિફ કોલેજમાં ભણી? તો એનો આન્સર લખીશું, એટ ધ રેડક્લિફ કોલેજ, રેડક્લિફ કોલેજમાં ધ લેક્ચર્સ વર સ્પેલ્ડ, લેક્ચર્સ લખાતા હતા, ઇન ટુ હેલન્સ પામ્સ, હેલનની હથેળીઓમાં, એઝ રેપિડલી એઝ પોસિબલ, શક્ય એટલી ઝડપથી એની હથેળીમાં લેક્ચર્સ લખાતા હતા। એન્ડ શી વુડ નોટ ડાઉન, અને તે નોંધ કરી લેતી હતી, વોટ એવર શી રિમેમ્બર્ડ, એને જે પણ યાદ રહેતું, વેન શી વેન્ટ બેક હોમ, જ્યારે તે ઘરે જતી અને તેને જે પણ યાદ રહેતું એ નોંધ કરી લેતી હતી। ઓકે, ત્યારબાદ આગળ વધીએ, નેક્સ્ટ પેરેગ્રાફ, હિયર આઈ બિગેન ટુ રાઇટ અબાઉટ માય લાઈફ, હેલન કહે છે અહીંયા મેં મારા જીવનની કથા લખવાનું શરૂ કર્યું, મારા જિંદગી વિશેની જે વાત હતી એના વિશે મેં લખવાનું અહીં શરૂ કર્યું। આઈ રોટ ધ સ્ટોરી, મેં મારી જીવનની કથા લખી, બોથ ઇન બ્રેલ એન્ડ ઓન અ નોર્મલ ટાઈપરાઇટર, બ્રેલ ટાઈપરાઇટર પર અને સાદા નોર્મલ સામાન્ય જે ટાઈપરાઇટર આવે છે એના ઉપર પણ મેં મારા જીવનની કથા લખી। ધ સ્ટોરી ઓફ માય લાઈફ, મારા જીવનની કથા, મારી આત્મકથા, વોઝ એડિટેડ, એનું સંપાદન કરવામાં આવ્યું બાય જ્હોન મેસી, જ્હોન મેસી દ્વારા મારી જીવનની જે કથા છે, મારી આત્મકથા છે, એનું સંપાદન કરવામાં આવ્યું। ધ રાઇટિંગ વોઝ પબ્લિશ્ડ, અને મારું આ લખાણ પ્રસિદ્ધ થયું, પબ્લિશ થયું, પ્રકાશિત થયું, ઇન અ મેગેઝિન, એક મેગેઝિનમાં, ઇન 1903, 1903માં એક મેગેઝિનમાં મારું આ લખાણ પ્રસિદ્ધ થયું, એન્ડ આઈ વોઝ પેઇડ ફોર ઇટ, અને મને એના માટે પેઇડ એટલે પૈસા ચૂકવવામાં આવ્યા। વી ધ બ્લાઇન્ડ આર એઝ ઇનડેપ્ટેડ, અમે અંધ લોકો એટલા જ ઋણી છીએ, ટુ લુઇસ બ્રેલ, લુઇસ બ્રેલના, અમે અંધ લોકો એટલા જ ઋણી છીએ, એઝ મેન કાઇન્ડ, જેટલું માનવજાત ઋણી છે, ઇઝ ટુ ગુટેનબર્ગ, ગુટેનબર્ગ કોણ છે? તો ગુટેનબર્ગ એ છે કે જેણે આ જે લખાણ છપાય છે બુક્સની અંદર, જે પ્રેસ હોય છે, એ પ્રેસ શોધનાર જે વ્યક્તિ છે એ છે ગુટેનબર્ગ। એટલે માનવજાત જેટલું ગુટેનબર્ગનું ઋણી છે, જેના કારણે માણસો આજે પુસ્તકો વાંચી શકે છે, બરાબર? તો એ જ રીતે આ અંધ લોકો છે એ લુઇસ બ્રેલના ઋણી છે, કે લુઇસ બ્રેલ એવો વ્યક્તિ છે કે જેણે એ લિપિ શોધી હતી કે જેનાથી અંધ લોકો વાંચી શકે, બરાબર? તો આ પેરેગ્રાફ પરથી આપણો ક્વેશ્ચન નંબર 32, હુ એડિટેડ ધ સ્ટોરી ઓફ હેલન્સ લાઈફ, હેલનની જીવન કથાને કોણે સંપાદિત કરી અથવા સંપાદન કોણે કર્યું? તો જ્હોન મેસી નામનો જે વ્યક્તિ છે તેણે સંપાદન કર્યું હતું। ઓકે, તો આન્સર લખીશું, જ્હોન મેસી એડિટેડ ધ સ્ટોરી ઓફ હેલન્સ લાઈફ, હેલનની જીવનકથાને જ્હોન મેસીએ સંપાદિત કરી હતી। ઓકે, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 33, ટુ હુમ આર ધ બ્લાઇન્ડ પીપલ ઇનડેપ્ટેડ, અંધ લોકો કોના ઋણી છે? તો અંધ લોકો લુઇસ બ્રેલ નામનો જે વ્યક્તિ છે, જેના નામ પરથી બ્રેલ લિપિ આવી છે, એના ઋણી છે। ઓકે, તો અહીંયા આપણે કર્તા તરીકે લઈ જઈશું આગળ ધ બ્લાઇન્ડ પીપલ, અને આરને લાવશું પાછળ। ધ બ્લાઇન્ડ પીપલ આર ઇનડેપ્ટેડ, અંધ લોકો ઋણી છે અથવા આભારી છે, ટુ લુઇસ બ્રેલ, લુઇસ બ્રેલના, બરાબર? ત્યારબાદ નેક્સ્ટ પેરેગ્રાફ, ઓન 28 જૂન 1904,
28 जून 1904 रोज आई ग्रेज्युएटेड, हूँ स्नातक थई गई एने कॉलेज पास करी लीधी। आई ग्रेज्युएटेड फ्रॉम द रेडक्लिफ कॉलेज, रेडक्लिफ कॉलेज माथी हूँ स्नातक थई गई। आई फेल्ट प्राउड, अने मने बहु गर्व थयो, मैं गर्व अनुभव्यो दैट के आई बिकेम द फर्स्ट डेफ ब्लाइंड पर्सन, हूँ एवी प्रथम बहरी अने आंधळी व्यक्ति बनी टू अर्न अ बेचलर ऑफ आर्ट्स डिग्री, के जेने बेचलर ऑफ आर्ट्स की डिग्री प्राप्त थई हती। आई बिगेन टू फील दैट आई मस्ट एज्युकेट पीपल, आई बिगेन टू फील दैट, मने एवं लागवा माँड्यू अथवा मैं एवं अनुभव्यू दैट आई मस्ट एज्युकेट, के मारे भणावा जोईए, शिक्षित करवा जोईए लोकोने, ऑन वेज टू हेल्प द ब्लाइंड, मारे लोकोने जागृत करवा जोईए, भणावा जोईए के जेथी अंधजनोने विविध रीते मदद करी शकाय। ऑन वेज टू हेल्प द ब्लाइंड, अंध लोकोने मदद करवा माटे मारे लोकोने जागृत करवा जोईए, लोकोने भणावा जोईए, एवुं हेलनने लागवा माँड्यू। ओके, तो पेरेग्राफ परथी क्वेश्चन नंबर 34 छे, वॉट हेपन्ड इन 1904, 1904 वर्षमां शुं थयुं? तो 1904 वर्षमां हेलन रेडक्लिफ कॉलेजमांथी ग्रेज्युएट थई गई। ओके, तो आंसर लखीशुं, इन 1904, 1904 हेलन ग्रेज्युएटेड फ्रॉम द रेडक्लिफ कॉलेज, फर्स्ट लाइन में आंसर आपेलो छे, हेलन रेडक्लिफ कॉलेजमांथी स्नातक थई गई। त्यारबाद क्वेश्चन नंबर 35, वाय वॉज हेलन प्राउड, हेलन ने शा माटे गर्व हतो, हेलन ने केम गर्व हतो? तो आंसर लखीशू आपणे, एमां हेलन ने आपणे आगळ लखीशू ने वॉज ने पाछळ लखीशू सहायकारक तरीके, तो आंसर बनशे हेलन वॉज प्राउड, हेलन ने गर्व हतो बिकॉज, कारण के शी वॉज द फर्स्ट डेफ ब्लाइंड पर्सन। सेकंड लाइन में एनो आंसर छे बिकॉज शी वॉज द फर्स्ट डेफ ब्लाइंड पर्सन, कारण के ते हती पहली एवी बहरी अने आंधळी व्यक्ति टू अर्न अ बेचलर ऑफ आर्ट्स डिग्री, जेने बेचलर ऑफ आर्ट्स की डिग्री प्राप्त करी होय एवी प्रथम व्यक्ति हती। आज सुधी एनी पहला कोईए पण आवी डिग्री हासिल नहोती करी जे बहरू अने आंधळू होय। ओके, एटला माटे एने गर्व थयो। त्यारबाद आगळ वधीए, नेक्स्ट पेरेग्राफ, माय प्राइम गोल, माय प्राइम गोल एटले के मारो मुख्य ध्येय, इन माय लाइफ, मारा जीवननो मुख्य ध्येय वॉज टू स्प्रेड अवेरनेस, ए हतो जागृति फैलाववी, रिगार्डिंग द पुअर नेग्लेक्टेड स्टेट, जे उपेक्षित स्थिति छे, नेग्लेक्ट, नेग्लेक्ट करवू एटले उपेक्षा करवी, ऑफ द ब्लाइंड, अंध लोकोनी जे नबळी उपेक्षित स्थिति छे एना विषे, तेमज their innate abilities, તેમની જન્મજાત જે ક્ષમતાઓ છે અંધ લોકોની, and their inspirations, અને તેમની જે પ્રેરણાઓ છે એના વિશે જાગૃતતા ફેલાવવાનો ધ્યેય હતો મારા જીવનનો, મારા જીવનનો મુખ્ય ધ્યેય હતો કે ગરીબ લોકોની જે ઉપેક્ષિત સ્થિતિ છે, એમની જન્મજાત ક્ષમતાઓ છે, તેમની પ્રેરણાઓ છે, એના વિશે, એના બાબતે લોકોમાં જાગૃતિ ફેલાવવી। આઈ હેડ ટુ રેઝ ફંડ, મારે ભંડોળ ઊભું કરવાનું હતું, આઈ હેડ ટુ રેઝ ફંડ્સ, મારે એમ કે ભંડોળ ભેગું કરવાનું હતું, તો શેના માટે ઊભું કરવાનું હતું ભંડોળ? નોટ ઓનલી ટુ સસ્ટેન અ લિવિંગ ફોર માય સેલ્ફ, માત્ર મારી જાત માટે, મારા માટે જીવન નિર્વાહ ચલાવવા માટે, રોજીરોટી મેળવવા માટે જ નહીં, નોટ ઓનલી એટલે માત્ર આના માટે જ નહીં, બટ ઓલ્સો ટુ સ્ટાર્ટ પ્રોજેક્ટ્સ, પરંતુ મારે પ્રોજેક્ટ શરૂ કરવા હતા, યોજનાઓ શરૂ કરવી હતી, ટુ રિમૂવ ડાર્કનેસ, અંધકાર દૂર કરવા માટે, એન્ડ મિઝરીઝ એટલે દુઃખો દૂર કરવા માટે, ફ્રોમ ધ લાઈવ્સ ઓફ અધર બ્લાઇન્ડ પીપલ, બીજા અંધ લોકોના જીવનમાંથી અંધકાર અને દુઃખોને દૂર કરવા માટે મારે ભંડોળ ભેગું કરવાનું હતું, પ્રોજેક્ટ શરૂ કરવાના હતા અને એના માટે ભંડોળની જરૂર હતી, અને મારો જીવન નિર્વાહ ચલાવવા માટે પણ મારે ભંડોળની જરૂર હતી, તો આ બધા કામ માટે તેને ભંડોળ ભેગું કરવાનું હતું। આઈ સ્ટ્રોંગલી ફેલ્ટ ધેટ, અને મને દ્રઢપણે એવું લાગતું હતું કે આઈ મસ્ટ ગીવ ધ અધર્સ, મારે બીજા લોકોને એ આપવું જ જોઈએ, મસ્ટ, મસ્ટ એટલે ફરજિયાત પણ બતાવે છે કે મારે આપવું જ જોઈએ બીજા લોકોને, વોટ આઈ હેડ ગેઇન્ડ, જે મેં પ્રાપ્ત કર્યું હતું, જે મેં મેળવ્યું હતું, ફ્રોમ માય ટીચર એન, મારા ટીચર એન પાસેથી, એન સુલિવાન પાસેથી મેં જે પ્રાપ્ત કર્યું હતું એ મારે બીજા લોકોને આપવું જ જોઈએ એવું મને દ્રઢપણે લાગતું હતું। તો પેરેગ્રાફ પરથી ક્વેશ્ચન નંબર 36, વોટ વોઝ ધ ગોલ ઇન હેલન્સ લાઈફ, હેલનનો જીવનનો ધ્યેય શું હતો, મુખ્ય ગોલ શું હતો હેલનનો? તો આન્સર લખીશું, ધ ગોલ ઇન હેલન્સ લાઈફ વોઝ, ધ ગોલ ઇન
हेलन्स लाइफ वॉज, हेलनना जीवनों ध्येय हतो टू स्प्रेड अवेरनेस, एटले के जागृति फैलावी, रिगार्डिंग द पुअर नेग्लेक्टेड स्टेट ऑफ द ब्लाइंड, देर इननेट एबिलिटीज एंड देर इंस्पिरेशन्स, एट्ले कि ज्या अंध लोको छे एमना बाबते, एमनी जे उपेक्षित स्थिति छे, तेमनी जे कुदरती एबिलिटी एटले जन्मजात जे खूबीओ छे एमनी अंदर अने तेमनी जे प्रेरणाओ छे एमना विषे मारे लोकोमां जागृति लावी हती, ए मारा जीवननो मुख्य ध्येय हतो। ओके, क्वेश्चन नंबर 37, व्हाट डीड हेलन स्ट्रॉंगली फील, हेलन ने दृढ़पणे शू लागतुं हतुं, हेलन ने दृढ़पणे शू लागतुं हतुं, तो आपने जवाब मळी जशे लास्ट बे लाइन जे छे आपणी पेरेग्राफमां एमांथी आपणने आंसर मळशे। आई स्ट्रॉंगली फेल्ट लख्युं छे, आपणे लखवानुं थशे हेलन स्ट्रॉंगली फेल्ट, फीलनो भूतकाळ करीशुं फेल्ट। हेलन स्ट्रॉंगली फेल्ट दैट, हेलन ने दृढ़पणे ए लागतुं हतुं के शी मस्ट गीव ध अधर्स, तेने बीजा लोकोने ए आपवुं ज जोईए, वॉट शी हेड गेन्ड, जे तेणे प्राप्त कर्युं हतुं फ्रॉम हर टीचर एन, एना टीचर एन पासेथी એને જે પ્રાપ્ત કર્યું હતું તે તેને બીજાને આપવું જ જોઈએ। ઓકે, ત્યારબાદ નેક્સ્ટ પેરેગ્રાફ, ધેન કેમ અ ડાર્ક ક્લાઉડ ઇન માય સ્કાય, એટલે કે પછી મારા જીવનમાં, અહીં લખ્યું છે મારા આકાશમાં એટલે કે મારા જીવનમાં, પછી મારા જિંદગીના આકાશમાં, મારા જીવનરૂપી આકાશમાં, કેમ અ ડાર્ક ક્લાઉડ, એક કાળું વાદળ આવ્યું, એટલે કે દુઃખનો સમય આવ્યો। આઈ વોઝ ડીપલી કન્સર્ન્ડ, એટલે કે હું ખૂબ જ ચિંતિત હતી અબાઉટ દેટ, एना विषे मने बहु चिंता हती। तो शू चिंता नु कारण हतु ए जोईए, माय टीचर्स आई साइट, मारा टीचर नी, मारी शिक्षिका नी आई साइट एटले दृष्टि, एमनी नजर, वॉज वर्जनिंग, एटले के खराब थई रही हती वधु ने वधु, डे बाय डे, दिवसे दिवसे मारी शिक्षिका नी आँखो नबळी थई रही हती, बगड़ी रही हती, खराब थई रही हती। एज अ रिजल्ट शी कूड नॉट सी क्लियरली, अने परिणामे ते स्पष्टपणे जोई शकता नहोता। She was brave enough, परंतु ते बहादुर हता, enough एटले पूरता बहादुर हता, to fight against her problem, एमनी जे समस्या हती एनी विरुद्ध मां लड़वा माटे ए पूरता बहादुर हता। But I was sorry, पण मने दुख हतु, because she did not heed to her problem of her eyes, but I was sorry, पण हुं दिलगीर हती, बिकॉज कारण के शी डीड नॉट हीड, हीड एट्ले अटेंशन, ध्यान आपवू, शी डीड नॉट हीड, तेणे ध्यान न आप्युं, टू हर प्रॉब्लम, तेमनी जे समस्या हती ए प्रत्ये तेमने ध्यान न आप्युं, एमनी आँखोनी समस्या, प्रॉब्लम ऑफ हर आईज, ए तरफ एमने ध्यान न आप्युं। इनस्टेड, एना बदले, एमनी आँखो पर ध्यान आपवाने बदले, शी कंटिन्यूड टू हेल्प मी, तेमने मने मदद करवानुं चालू राख्युं, तेमने मने मदद करवानुं चालू राख्युं, તેમની પોતાની તબિયત, એમનું સ્વાસ્થ્ય, એમની આંખો તરફ ધ્યાન ના આપ્યું। એટ લાસ્ટ માય ટીચર લોસ્ટ હર આઈસાઇટ, અને આખરે મારી શિક્ષિકાએ એમની દ્રષ્ટિ ગુમાવી દીધી, કમ્પ્લીટલી, સંપૂર્ણપણે તેમને પોતાની દ્રષ્ટિ ગુમાવી દીધી, એન્ડ બીકેમ બ્લાઇન્ડ, અને અંધ બની ગયા, બાય ધ યર 1935, 1935ના વર્ષ સુધીમાં તો તેઓ સાવ અંધ થઈ ગયા, એક શિક્ષિકાએ પોતાના સ્ટુડન્ટ માટે થઈ અને પોતાની આંખો આપી દીધી। શી સેક્રિફાઈસ્ડ હર આઈસાઇટ, તેમણે તેમની આંખોનું બલિદાન આપી દીધું, ફોર મી, મારા માટે, હેલન કહે છે મારા માટે થઈને તેમને પોતાની આંખોનું બલિદાન આપી દેવું પડ્યું, કેટલું મહાન બલિદાન કહી શકાય મિત્રો આ, બરાબર। તો પેરેગ્રાફ પરથી આપણો ક્વેશ્ચન નંબર 38, વાય વોઝ હેલન વરીડ, હેલન શા માટે ચિંતિત હતી, હેલનની ચિંતાનું કારણ શું હતું, તો આન્સર લખીશું, હેલન આગળ જશે, વોઝને આપણે પાછળ લાવશું વરીડની સાથે। હેલન વોઝ વરીડ બીકોઝ, હેલન ચિંતિત હતી કારણ કે, હર ટીચર્સ આઈસાઇટ, એની શિક્ષિકાની આંખો દ્રષ્ટિ, વોઝ વર્સનિંગ, ખરાબ થઈ રહી હતી વધારે ને વધારે, ડે બાય ડે, દિવસે અને દિવસે, એન્ડ શી કુડ નોટ સી ક્લિયરલી, અને તે સ્પષ્ટપણે જોઈ શકતા નહોતા, આ હતું હેલનની ચિંતાનું કારણ। ઓકે, ત્યારબાદ નેક્સ્ટ નંબર 39, વાય ડઝ હેલન સે ધેટ, હેલન શા માટે કહે છે કે હર ટીચર સેક્રિફાઈસ્ડ હર આઈસાઇટ ફોર હર, શા માટે હેલન કહે છે કે તેની શિક્ષિકાએ તેના માટે તેમની દ્રષ્ટિનું બલિદાન આપી દીધું, એવું હેલન કેમ કહે છે, તો આપણે જવાબ લખીશું, ત્યારે ડઝ આપ્યું છે એટલે આપણે હેલન સાથે સેનું શું કરવું પડશે મિત્રો, સેઝ કરવું પડશે। ઓકે, હેલન સેઝ ધેટ, હેલન કહે છે કે હર ટીચર સેક્રિફાઈસ્ડ હર આઈસાઇટ,
એની શિક્ષિકાએ તેમની આંખોનું બલિદાન આપી દીધું ફોર હર, તેના માટે એટલે કે હેલન માટે. બિકોઝ સી ઇગ્નોર્ડ હર પ્રોબ્લેમ. ઇગ્નોર એટલે અવગણના કરવી, કારણ કે તેમને અવગણના કરી તેમની સમસ્યાની, એન્ડ કન્ટિન્યુડ ટુ હેલ્પ હેલન, અને હેલનને મદદ કરવાનું ચાલુ રાખ્યું. એન્ડ એઝ અ રિઝલ્ટ, અને તેના પરિણામે શી લોસ્ટ હર આઈ સાઇટ કમ્પ્લીટલી, તેમને તેમની દ્રષ્ટિ સંપૂર્ણપણે ગુમાવી દીધી. સાવ અંધ થઈ ગયા, એન્ડ બીકમ બ્લાઇન્ડ, અને અંધ બની ગયા. બરાબર, એમની દ્રષ્ટિ સાવ ચાલી ગઈ, દેખાતું એમને સાવ બંધ થઈ ગયું. આ બધું એમણે કોના માટે કર્યું? પોતાની સ્ટુડન્ટ હેલન માટે થઈને. બરાબર, એટલા માટે મહાન બલિદાન કહી શકાય. ચાલો આગળ વધીએ. ત્યારબાદ પાઠનો લાસ્ટ પેરેગ્રાફ છે મિત્રો, વોટ અ ગ્રેટ સેક્રિફાઈસ ઇટ વોઝ. કેટલું મહાન બલિદાન હતું તે. વોટ અ ગ્રેટ સેક્રિફાઈસ, કેટલું મોટું બલિદાન કહેવાય તે. ઇફ શી હેડ નોટ સપોર્ટેડ, જો તેમણે આધાર ન આપ્યો હોત, એન એન્કરેજ્ડ મી, અને મને પ્રોત્સાહન ન આપ્યું હોત ટુ લર્ન, શીખવા માટે, જો મારા ટીચરે મને શીખવા માટે પ્રોત્સાહન ન આપ્યું હોત, મને સપોર્ટ ન કર્યો હોત, તો શું થાત? આઈ વુડ નોટ હેવ એન્જોયડ, તો હું ન માણી શકી હોત ધ બ્યુટી ઓફ ધ વર્લ્ડ. આ દુનિયાની જે સુંદરતા છે, દુનિયામાં રહેલી સુંદર વસ્તુઓને હું માણી ન શકી હોત. આઈ કેન નોટ થિંક માય સેલ્ફ, અને હું મારી જાતને નથી વિચારી શકતી અપાર્ટ ફ્રોમ હર, મારા શિક્ષિકાથી અલગ હું મારી જાતને વિચારી શકતી નથી. માય હાર્ટ ઓલવેઝ સ્પીક્સ, અને એટલા માટે જ મારું હૃદય હંમેશા બોલે છે, આઈ લવ યુ ટીચર, કે હું મારી જે શિક્ષિકા છે, મારા જે ગુરુજી છે, તેને હું ચાહું છું, તેમને હું પ્રેમ કરું છું. તો આવું હતું હેલન અને એના ટીચર જે હતા એન સુલિવાન, એમની વચ્ચેનો સંબંધ આ પ્રમાણેનો હતો. બરાબર, ટીચરે ઘણું બધું શીખવ્યું હેલનને, અને આખરે આપણે જોયું કે ટીચરની આંખો પણ હેલન માટે થઈને તેમને બલિદાન આપી દેવી પડી, પોતાના તરફ ધ્યાન ન આપ્યું. તો પેરેગ્રાફ પરથી મિત્રો આપણો પ્રશ્ન નંબર 40 છે, વિચ સેન્ટેન્સ શોઝ દેટ, કયું વાક્ય છે જે બતાવે છે કે હેલન વોઝ વેરી ક્લોઝ ટુ હર ટીચર. હેલન તેની શિક્ષિકાની ખૂબ નિકટ હતી, ખૂબ નજીક હતી, વેરી ક્લોઝ હતી, એવું આપણને કયા વાક્ય પરથી, કયા વિધાન પરથી ખબર પડે છે? તો આન્સર લખીશું, વાક્ય છે, આઈ કેન નોટ થિંક માય સેલ્ફ અપાર્ટ ફ્રોમ હર, હું મારી જાતને મારા શિક્ષિકાથી અલગ વિચારી શકતી નથી. આ જે વાક્ય છે, ધીસ સેન્ટેન્સ શોઝ દેટ હેલન વોઝ વેરી ક્લોઝ ટુ હર ટીચર. બરાબર મિત્રો, તો આ પ્રમાણેના 40 પ્રશ્નો છે. પાર્ટ 1 અને પાર્ટ 2 બંનેમાં થઈને કુલ 40 પ્રશ્નો છે. એ સિવાય સ્પેલિંગ છે, સ્પેલિંગ તમને કામમાં લાગશે. જે આપણી બ્લેન્ક્સ પૂછાય છે, એક પેરેગ્રાફ પૂછાય છે, આપણી પેપર સ્ટાઇલમાં તમે જોયું હશે કે બ્લેન્ક્સ ફ્રોમ ધ ટેક્સ્ટ, ટેક્સ્ટબુકમાંથી જે સ્પેલિંગ છે આપણા પાઠના, એ આધારિત એક પેરેગ્રાફ આવે છે, અને 3 માર્ક્સનો હોય છે, એટલે તમારે સ્પેલિંગ પણ ખાસ તૈયાર કરવા પડશે. બરાબર છે મિત્રો, આઈ લવ યુ ટીચર પાઠ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. આશા રાખું છું કે તમને બધાને આ પાર્ટ 2 પણ સમજાઈ ગયો હશે. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ચોક્કસપણે તમારા મિત્રોને પણ જણાવજો, અને જો કોઈ ક્વેરી હોય તમારી તો કોમેન્ટ્સમાં જણાવજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી ગુડ બાય.